ओ मासी अपावना क्या से ई मने कहती हती का समारा घरे वासो आवानी से हे माड़ी रे ये तो मने एम कही ने गई के ई तारा घरे वासो आवे से अने क्यार नी गई भी एक मिनिट थई गई हो अच्छा येऊ से तू तो ई मारा घरे से गई छे आ हूं आ बाजू थी आईवी ने एटले मने थियो के एने बोलावती जाओ अने हारवार लेती जाओ हारवाल ओ उभी रहे हो आ उतावड़े क्या आली आ तारा हाथ में हूं से हां तू अहीं वासवा आवी थी के पसी आ मारी भावना ने बोलावा आवी थी हासु बोल हूं ये अब हूं अब अम्मी बे मारा घर वासवा ना था हूं एने आया केवा आवी थी हारू हारू लाई हाल मन बताई हूं से हलाई हाँ जोवा दे मने तारा अक्षर केवा से अमारी भावना ना अक्षर तो हाव हाँ आड़ी अवड़ी केड़ी जेवा से मारा इते मारा अक्षर एवा स्थाय से आ तो मुझे हमें बेसे ने एक बीजा ने मदद करी सोपड़ा पूरा करवा मा हलो होली मारी राज होती है छे वो पूछा राज होती है से जो हूं तने कही दो मारी भावना से ने हम डफोर जेवी से हम काई आवड़तु नत काई नीसे का वड़ी हूं थियो तू हां आ सपन हमारी मोजड़ी से ने ही बड़ी गई थी ए सीधी करती थी हां सीधी करती थी हूं कहू छु झट जा तारा घरे हमारी भावना वाट जोती हसे हां हां हूं जाऊ छु अने ई पाछी अहीं आवी जाय ने मने गोती गोती तो एने कहजो के हूं अहीं आवी थी एने बोलावा हां हां हालो हूं जाऊ छु आ सोड़ी मारी भावना ने मड़वा मारे घेर आई थी के पसी वासवा आई थी के भावना ने बोलावा आई थी के मने जान करवा आई थी काई हम जानूज नहीं हे भगवान पण आ वी एक मिनिट थी मारी सोड़ी घरे थी गई से गई क्या से हे मारो कसरो પાંચ વાગ્યાનું કીધું હતું સાડા પાંચ થયા છતાંય ન આવી ખબર નહીં કેમ આ ભૂલી તો નહીં ગઈ હોય ને જો તું કઈ બોલે નહીં પહેલા હું કહી દઉં તારે બાઇક લઈને આવવાનું હોય મારે હાલીને આવવાનું હોય એટલે મારે સમય લાગે બીજી વાત કે મારી માને દસ સવાલના દસ જવાબ દેવા પડે એની પાસેથી છૂટીને અહીંયા કેમ પૂગું ને એ મુસીબત તો મને ખબર હોય શાંત થઈ જા શાંત થઈ જા હા હું સમજી શકું છું પણ તું જ વિચાર કરને કે તું ન આવે તો મને ઉપાધિ તો થાય કે નહીં પહેલા ચોકલેટ ખા પછી બીજી બધી વાતો કરશું લે તું આવીશ મીઠી મીઠી છું મારા રુદિયાની રાણી નદી કિનારે મને દેખાણું કે તું મારા ઘરનું ભરે પાણી વાહ શું વાત છે મજા આવે એમ ગમ્યાથી ગમે ભેગું કરીને ગોઠવી દેવાનું કા તો તું કઈ કે ને હું કે ના પાડું છું બોલ એમ તો સાંભળ યાદમાં તારી આખો દિવસ તો જતો રહે છે પણ રાત નથી જતી ફરિયાદો એટલી ભેગી કરી છે કે તું કહીશ કે વાત નથી થતી રહું છું મહેફિલમાં બધાને એવું લાગે છે રહું છું મહેફિલમાં બધાને એવું લાગે છે પણ એ બધાને કેમ સમજાવું કે આ દિલમાં રહેલી તારી વાત નથી જતી વાહ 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 ખરેખર તું મારી સાથે રહીને ઘણું બધું શીખી ગઈ છું તું શીખી ગયો મારા ભેગો રહીને હું નહીં મેં શીખવાડ્યું છે આ બધું બોલતા હા શીખવાનું તો ઘણું બાકી છે પણ તારી પાસે સમય નથી હું તો હમણાં તને ભગાડીને લઈ જાઉં પછી તું જ કહીશ કે આ સાચો સમય નથી તો સાચું જ તો કહું છું ને આ યોગ્ય સમય નથી જો આ જ્યાં સુધી ઘરના વડીલ હા નહીં પાડે ત્યાં સુધી આપણે બે કાંઈ કરવાનું નથી થતું સમજાણું તો પતી ગયું અમારા બાપા મકાન માલિક
તમે અમાર મકાનમાં રહેતા ભાડુઆ. જ્યારે જ્યારે આ વાત થાય ત્યારે આવા જ પ્રશ્નો આવીને ઊભા રહે, એટલે અંધી વાત ઉપર પાણી ફરી વળશે. હવે હું જાઉં, આ ઘરે પાછા 10 સવાલના 20 જવાબ દેવા જોઈએ. જાવું છે, જાવું છે ને, જાવું પડશે. હા, ચોકલેટ ખાવાનું કીધું તું, હવે જા. વાંધો ને, બે મિનિટમાં કઈ મોડું નહીં થાય. જા જા હવે. હા, રાહ જોતા હશે. હા, ભાવના હજુ સુધી કા નહીં આવી હોય ને, એના બાને ખોટું કામ બોલે છે. મારી રાહ જોતી હતી ને, જો હું આવી ગઈ. હાજુ કીધું તે, તારી જ રાહ જોતી હતી. ઘરમાં કોઈ નથી, આપણે બે જ છીએ. હા, ઘરમાં કોઈ નથી એટલે તો અહીં ફળીએ બેઠી છું, પણ તારે આવવામાં વારકા લાગી. પરસાદી, આ મારી માં પાડોશમાં પરસાદી દેવા ગઈ હતી, એ આખા પાડોનો ચક્કર મારીને ઘરે આવે તો અહીંયા આવું ને, એટલે મોડું થઈ ગયું. પ્રસાદી, તને ખબર છે હું તારા ઘેરેથી જ આવી છું. હું આવીને એને 20 મિનિટ થઈ ગઈ અને તું મારા ઘરે 40 મિનિટે આવી છું, તો આટલી ઘણી ક્યાં ગઈ હતી? એ બધું પછી. પહેલા મને એ કે, અમારી માએ તને શું કીધું છે? કહું. આમ આવી જ રીતે છે ને, તારી માં અમારા બધા સોપડા વીખવા લાગી, ચૂંટવી લીધા. પછી હું કહી દીધું મેં કે હું તને બોલાવવા આવી હતી અને એમણે મને કીધું કે એ તારા ઘરે ગઈ છે એમ. પતી ગયું, લાય હવે. આ તો ચોપડામાં એવું તો હું રાખશું કે તારે હર વખતે ચોપડાને છુપાવવા પડે છે, કોઈને દેતી નથી. હે ભગવાન, જોઈ લે, કાઈ નથી એમાં. સે કાઈ હરખા જોઈ લે નિરખીન. હાચું બોલજે ભાવના, હાચું નો બોલી ને તો તને મારા હામસે આ ગમે ત્યારે મુસીબતમાં પડી ને તો આ આ બેન પણ જ કામ આવશે, હું જ મદદ કરી, બીજું કોઈ નહીં કરે. ચક્કર આવવા લાગ્યા, પાણી આપીશ? તું મને મારતી નહીં અને તને મારા હમશે, તું કોઈને કઈ કહીશ નહીં ને? બોલીશ. અક્ષયને મળવા ગઈ હતી, જો અક્ષય મને પ્રેમ કરે છે ને હું અક્ષયને પ્રેમ કરું છું. અક્ષય, દેવજી કાકા નો અક્ષય. પાણો મારું? ના. હા, ના. દેવજી કાકા નો અક્ષય. દેવસી કાકા, આ ઘેરે જાઓ છો, મૂકી જાઓ. હાલ. પણ એ છોડી, તું તો હોસ્ટેલમાં ભણતી હતી કે નહીં? આ હું ભણવાનું બંધ કરી દીધું છે? ના ના, ચાલુ જ છે, પણ આ 10માં 12માં વાળાની પરીક્ષા છે કે નહીં એટલે અમારે છે ને વેકેશન છે. તો મારો અક્ષય કોલેજમાં છે, હોસ્ટેલમાં, તો એને પરીક્ષા હશે ને? હા હોય જ ને કાકા, પણ હા બધી જગ્યાએ કોલેજોમાં ને સ્કૂલમાં તો એક હારે જ પરીક્ષા હોય, પણ બની શકે કે અક્ષય પરીક્ષા ન આપવાનો હોય. પણ મારો અક્ષય તો એમ કહેતો હતો કે હું પાસ થઈ ગયો છે, તો હું એ ખોટું બોલતો હશે?
જો દીકરી તું તો સમજદાર છે ને એટલે સમજી શકે પણ તું છે ને મન દઈને ભણવામાં ધ્યાન આપજે કારણ કે જો આવા ખોટા બોલા છોકરા જો પનારે પડે ને તો પસ્તાવાનો વારો ન આવે કાકા હા તમે ખોટું સમજો છો એવું કાંઈ ન હોય બની શકે કે એને આ વર્ષે પરીક્ષા ન આપી હોય આવતા વર્ષે આપી હોય અને એની તૈયારી હાટું એને સમય લીધો હોય એવું હોય શકે ને આમાં ખોટું બોલવાની વાત ક્યાં આવી કાકા અરે દીકરી તું તો સમજદાર છે ને એટલે સમજી શકે પણ આ મારો અક્ષય હોસ્ટેલમાં રહેશે ને એટલે એ જેટલું કહે ને એટલી જ મને ખબર હોય બીજી કાંઈ ખબર ન હોય કાકા હા તમે તો વાતો એ વળગી ગયા હાલો હા તમને છે ને ઘેરે મૂકીને પછી મારે કરિયાણું લેવા જવાનું છે હાલો પણ દીકરી આ અમારા ઓલા ભાડવા છે એની દીકરી પણ તારી હારે જ ભણે છે ને હા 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 અમે હારે જ ભણીશી હાલો આવી રીતે કોણ વાંચે ચશ્મા ઉપર છે અને વાંચે છે આમ કોણ વાંચતું હશે દેખાય છે કઈ હું વાંચતી ભલે હોઉં હા પણ મારું ધ્યાન છે ને હંધે હોય અને આ ચશ્મા છે ને એમી ખાલી દેખાવના રાખ્યા છે બાકી મારી અંતરની આંખો અને કુદરતની આંખો એ બંને સાફ છે ખબર છે મને આ મોડી આવી એટલે ખીજાવશો ને પણ ઓલી મેઘા આવે તો થાય ને છો ને એ મોડી આવી એટલે મોડા લખવા બેઠા અને મોડા લખવા બે તો મોડું તો થાય કે નહીં એમાં મારો હું વાંક હાવ હાસું કીધું પણ છે ને આ માણસ જ્યારે ખોટું બોલતો હોય ને તો હંધાઈને પારખવાની નજર નથી હોતી આ પારખવાની નજર છે ને કુદરતે એક વ્યક્તિને બહુ હારી આપી છે અને એ છે માં બાળક ખોટું બોલે છે કે હાસું એ પારખી લે એટલે તારે ખોટું બોલવાની કોઈ જરૂર નથી તમને એવું લાગે છે ને કે હું ખોટું બોલું છું તો એક કામ કરો આ મેઘાને બોલાવીને હાથ કબૂલા કરાવી લ્યો એ મોડી આવી એટલે મોડા લખવા બેઠા એમાં મારો હું વાંકશે મેઘા આવીને અહીંયા ત્યારે આવીને કીધું હતું કે એના ઘરે કોઈ નહોતું તો અતાર લગણ તું હતી ક્યાં લ્યો આ પૂછવાનો સવાલ છે એના ડેલાની બાયણે ઊભી હતી મને એમ થયું કે હું વહી જઈશ અને પછી વાંહેથી મેઘા આવશે તો વળી મને ગોતશે એટલે ઘડીક વાર ઊભી રહો ને એ આવે પછી લેસન કરીને જ જાઉં કેવા કેવા કિસ્સા આવે છે આ નિકેતન હોસ્ટેલમાંથી છોકરી ફરાર થઈ એના પ્રેમી હારે ભાગી અને હંધુઈ લઈને મા બાપને ઘરેથી ભાગી હતી પ્રેમીએ અધ વચ્ચે છોડી દીધી છોકરીએ કર્યો આપઘાત ચેતવા જેવો કિસ્સો ખરો બસ ઓમાં આડી રીતે પૂછવાની કાંઈ જરૂર નથી જે સવાલ પૂછવો હોય ને સીધા સીધા પૂછી લે અને મારો તો વિશ્વાસ આમે કોઈ દી આવ્યો નથી તો એક કામ કર આ મેઘાને બોલાવીને પૂછી જો હું છે ને કાંઈ ફરાર થાવ ને એ માયલી નથી જે કર ને એ સમજી વિચારીને કરજે કારણ કે આપણે આજે પણ ગામડામાં ભાડે રહીએ છીએ અને આ ગામડું બદલવું ને એ મને નહીં પોહાય તને ખબર છે ને આપણી આવક મર્યાદિત છે અને એમાં જ આપણે આપણું ઘર ગુજરાન ચલાવવાનું છે સમજી ગઈ મારી માં એટલે તો શહેરમાં ભણવા જ આવશું કે મને હારી નોકરી મળી જાય ને તો અડધો ટક નોકરી કરીને મારું ગુજરાન ચલાવી લઈશ અને જો એમાં વાંધો પડતો હોય ને તો લે નથી ભણવું મારે હા જ વાંધો છે આ છોકરાઓ સાચું સમજતા જ નથી કાંઈ કહેવાતું નથી અને માં એવું કે છોકરી ખોટું કરતી હોય ને તોય ગુસ્સામાં કહેવાના શબ્દો ગુસ્સામાં નથી કહી શકતી આ દુનિયાની દરેક માની આ મજબૂરી હોય છે આપણે ક્યાં જાવી છે અમે તો તેવસી કાકાની વાડી આવે છે તારે ને શું કામ છે મેઘા કઈ ખોટું કામ કરવા નથી જાતી તને સાક્ષી રાખવી છે ને એટલે મારી હારે લઈ જાવશું હાલ હંધી વાત ન્યાસે કરીશ ખોટા કામની સાક્ષી હું ક્યારેય નહીં બનું
આ તું સેને મને હાચે હાચું કહી દે કે આપણે હું લેવા જાય છે એટલે મને ખબર પડે કે આમ જાઉં કે ઘેરે પાછો જાઉં તને હું લાગે છે હું ખોટા કામ કરવા જાઉં છું તારે સેને થોડું હાલવાનું છે હમણાં અક્ષય હામ આવતો જશે હાય લે મારી માં તારે પહેલા મને કેવું જોઈતું તું ને કે અક્ષયને મળવા જવાનું છે અને અક્ષયને મળવું તું તો તારે જવાય ને એકલે જાઉં તું મને હું કામ ભેગી લઈ જાશો હા તું જે કરી રહી છો ને એ બહુ જ ખોટું છે મને જરાય પસંદ નથી હું પાછી જાઉં છું કેમ હા તારી બેન પણ એની મદદ કરવા નથી માંગતી અરે હું તો કહી છે ને હા મારી બેન પણ નથી તોય મદદ કરવા માંગુ છું ને તું સટકી જાય છે હો હા મદદ ની વાત ક્યાં આવી આ તારી મદદ નથી કરતી હું આ તારા ચોપડા પૂરા કરાવું છું ને તને જે ન આવડતો એ હું તો એ શીખવું છું હમણાં દીધું તે વળી એ મારી માં તું બંધ રહીશ મારી વાત સાંભળીશ તું હા મેં છે ને અક્ષય પાસે ચોપડા મંગાવ્યા હતા શહેરમાંથી એ દેવા આવ્યો છે મને જો મારે થોડાક ચોપડા ખૂટતા હતા અને તને ખબર જ છે કે મારા ઘરની પરિસ્થિતિ શું છે એ બિશાળો મારી મદદ કરતો હતો અને ઘરે એમ કીધું છે કે ચોપડા તું લઈ દેશ એટલે જો તને આખી વાત સમજાવું તારું નામ દઉં ને તો મારી મામાને કાંઈ સવાલ ન કરે અને જો સવાલ કર્યો તો મારી પાસેનો જવાબ હોય કે નહીં અને તારે ખોટું નહીં બોલવું પડે કારણ કે તું બધું જોવસ કે નહીં એટલે લે હા બરાબર ચેક કરી લેજે હા બદલાવાના થાય ને તો વેલાહાર કેજે અઠવાડિયા પછી પાછો જવાનો છું તો બદલાવી લે લો અને હા કમાઈ થઈ જાય હા તારું ભણતર છે ને અટકવું ન જોઈએ અને આ તારું ભણતર અટવાયું છે એનું હું હા તારા બાપુ કહેતા હતા કે છેલ્લું વર્ષ છે તો તે કેમ પરીક્ષા ન આપી હું એક વર્ષ પછી આપી ને હા એક વર્ષ હું ખમી જાય અને આમે આપણે જેના ગીત ગાતા હોઈએ ને એના ગીત ગવાય હા એ હંધી વાત તને ભાવના કરી દે આ તારે મદદ કરવી હોય તોય ભલે અને ન કરવી હોય તોય ભલે મેઘા અક્ષય મારો હાચો મિત્ર છે એ મને મદદ કરે છે જો મારે અટાણે જરૂર છે ચોપડાની પૈસાની અને મદદની હંધી તો એમાં હું થઈ ગયું અને અક્ષય ખાલી મદદ કરે છે એવું જ નથી એ મને પ્રેમે કરે છે સાચું ને હે ભગવાન હા તમે બે સાચું બોલો છો કે ખોટું બોલો છો કે હું નથી જાણતી પણ એટલું જરૂર કહી જે કરો ને એ હમજી વિચારીને કરજો રાહ જોઉં છું ઝટ આવજે લેતી જાને હા લાવો હાચવીન ઓ તારા માટે આકાશ તોડી લાવું ને એટલો ગંભીર જરૂર છે તારા સપનાઓને પૂરા કરવા માટે આ કઈ પણ કરી શકું ને એટલો ધીર જરૂર છે હા કોઈના કહે અટકતી નહીં એ ફરી ફરીને કહું છું કદાચ હથેળી તારી ગુલામ હશે પણ હું તારી હથેળીની તકદીર છું વાહ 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 પતિ ગઈ શાયરી હા એટલે એમ નહીં પાછું ઘરે જવાનું છે હા બીજી કહું છું ને તૈયાર જ છે હાલો આપણે પછી મળી સાંભળતી જા હાલ આવજે કહું છું તૈયાર પછી પછી તો તમે મારા મકાન માલિક છો ને એટલે એટલે હું સુપ છું બાકી મને આ હંધી મર્યાદા મૂકી અને ગામ ધસાગરા કરતા આવડે છે પણ હું કરું મારી જુવાન દીકરીની જિંદગીનો સવાલ છે એટલે મૂંગી બેઠી છું અને ઉપરથી પાછા તમે રહ્યા મારા મકાન માલિક એટલે એટલે સુપ છું પણ હવે તમે સમજી જાઓ ને અને સમજાવી દો ને તો સારું છે દેવજીભાઈ એ નાલાયકને છે ને આજે આવવા દો ઘરે આવે એટલે એની ખબર લઉં છું હું દેવજીભાઈ મને તો બહુ ડર લાગે છે એટલો ડર લાગે છે કે આ ગામ મેલીને જતી રહું પણ વિચાર કરો ને આ તમારા જેવા ઉદાર દિલના માણસ મળે ક્યાં ભાડે મકાન મળે છે ક્યાં અને જો આમાં મારી છોડીનો વાંક હશે ને તો મને કોઈ કોઈ મકાન નહીં દે
અરે આશાબેન તમે જરાય ઉપાધિ નહીં કરો. હા મકાન તમારે ખાલી નથી કરવાનું. અરે તમે અમારા મકાનમાં રહો છો તો એ બાને અમારું મકાન હસવાય છે. અમને ભાડાની કાંઈ નથી પડી. કેમ છો તમે? હા ભાડું દેવા આવ્યા છો? ઊભો થા તો બાપુ. નાલાયક તું છે ને આ ગામમાં પગ નહીં મૂકતો અને આ ગામમાં આવીને મારી આબરૂના ધજાગરા ઉડાડવા છે તારે. બાપુ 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 મેં કર્યું છે હું અને મારો વાંક હું છે એ તો કયો? હા તમે મોટા માણસો પાસે રૂપિયા બહુ હોય એટલે એનો અર્થ એ નથી કે અમારી ગરીબની દીકરીઓને તમારે ફસાવવાની. હા જો હું તને છે ને હાથ જોડું છું, તું કહેતો હોય ને ભાઈ તો તારા પગે લાગું છું, પણ મારી દીકરીનો પીસો મેં લીધે. હા અને જો તું મારી દીકરીનો પીસો નહીં મેલે ને તો મારે એક કામ કરવું પડશે, આ ગામ મેલીને હાલતા થવું પડશે. બસ તું એમ નહીં. અરે પણ મેં એવો કોઈ ભયંકર ગુનો નથી કર્યો, સમજતા કેમ નથી કે તમે મારા ઉપર આવો આરોપ નાખો છો? સાંભળી લો મારી વાત. હા હવે છે ને તમે બેમાંથી એ કઈ નહીં બોલતા, પેલા હંતુ હું બોલીશ, મારી વાત સાંભળો ને પછી તમારે જે કેવું હોય કેજો. જરાય નહીં, તારી વાત નહીં સાંભળવામાં આવે. હમણાં છે ને સગનભાઈની મેઘા આવશે, એ હંધી વાત કરશે, પછી તારે જે કેવું હોય ને એ કહેજે, જે આ લગણ તારે એક પણ શબ્દ ઉચ્ચારવાનો નથ. હા તો આવો દો ને, ક્યાં ના પાડું છું, ભલે આવે. માફ કરજો દેવજી કાકા, આ નાના મોટે છે ને મોટી વાત કરવા જઈ રહી છું. આ તે દિવસે ને માસીએ વાત કરી હતી ને તો મને લાગ્યું તું કે અક્ષય ગુનેગાર છે એનો વાંક છે, અને તેથી તમે મને કહેતા હતા ને કે અક્ષય ખોટા બોલો છે, એટલે મને થયું કે સાચે જ એનો વાંક હશે. પણ પછી મને ખબર પડી ને ત્યારે મને સમજાઈ ગયું કે હકીકત કંઈક બીજી જ છે. કા આટલી વારમાં ફરી ગઈ? સાચે સાચું કહેજે, વાત શું છે? હા આ આને તને રૂપિયા દીધા છે ને, આ ખોટું બોલવાના રૂપિયા દીધા છે ને? સી શાંતિ રાખો દેવજી કાકા, હાલ્યો આ ચિઠ્ઠી છે, આ હંધી એ લાવશે ને આ ચિઠ્ઠીના લીધે થઈ છે. આ ચિઠ્ઠી તમે વાંચશો ને એટલે તમને હંધી એ ખબર પડી જાય. આ ચિઠ્ઠી તમને ખબર છે પડી ગઈ હતી તે દિવસે, અને તમે ત્યારે કંઈ પૂછ્યું નહોતા હાઈકા મને, અને પછી તમે વારંવાર મને ઘરે બોલાવીને પૂછતા હતા કે હું હતું એ ચિઠ્ઠીમાં હું હતું, પણ આ ચિઠ્ઠી છે ને મારાથી અવળે હાથે ક્યાંક મુકાઈ ગઈ હતી. આજે જેવી મળીને એવી લઈને આવી છું, તમે વાંચી જુઓ. લ્યો આશાબેન વાંચો આ ચિઠ્ઠી, એટલે તમને ખબર પડી જાય કે હકીકત શું છે. હું એકલો કોઈ નિર્ણય લેવા નથી માગતો. હવે બોલો. હા મેળો જમાવ્યો છે ને, હવે બોલો તમ તારે. હા હું તૈયાર છું, હંધાએ જવાબ દેવા માટે હું તૈયાર છું, પૂછો સવાલ. માફ કરી દો દેવજીભાઈ, અક્ષય માફ કરી દે બેટા, ભૂલ થઈ ગઈ. હા તે દી ચિઠ્ઠી પડી અને મારા મગજમાં શંકા ઘર કરી ગઈ, તે હંધી વાત હું આ મેઘાને પૂછતી રહી, અને આના કરતાંય વધારે શંકા તો મને મારી ભાવના પર હતી, અને આ ચિઠ્ઠીના લીધે જ હંધો બખોડ્યો ઊભો થયો છે. હું માફી માંગુ છું, મને માફ કરી દો. હા મને તો છે ને આ મેઘાની દોસ્તી ગમી, કારણ કે તમને ખબર ના હોય તો કહી દો, આ એ મારી તો કઈ બેનપણી કે દોસ્તાર નથી ને, એ જો ધારત ને તો મારા વિરુદ્ધમાં બોલી હકત, મને આંખે કરી હકત અને મને હેરાને કરી હકત, પણ ના એણે એની દોસ્તી નિભાવી અને સાચા સમયે સાચી જગ્યાએ આવીને ઊભી રહી. વાહ દીકરા વાહ, મને તારા પર ગર્વ છે. ઓ કાકી, હા તમે બધું ઊંધું સમજી બેઠા, પણ સાચી હકીકત આ જ છે. હા તે દિવસે હું કોલેજની ફી ભરવા હાટું જતો હતો અને તમારી સોડી પણ હા બસમાં હારવાર જ હતી, વાહેલી સીટે બેઠી હતી અને મુંજાઈને એકલી રડતી હતી,
મેને જોઈ તો મને થયું કે લાવ એને પૂછું કે હું તકલીફ છે. એને હંધી વાત કરી મને કે એની પાસે ફી ભરવાના પૈસા નહોતા, તમારા ઘરની પરિસ્થિતિ વિશે હંધુંય જણાવ્યું. તો મને વિચાર આવ્યો કે આમ પણ મારા બાપુ મને ભણાવવા માગતા હતા, હા મારે તો કાંઈ બહુ ભણવામાં રસ નહોતો, એટલે મેં કહ્યું કે મારી ફી હું તને આપી દઉં છું, તું એક કામ કર, હા તારું ભણવાનું ન બગાડ, મારા કરતાં વધારે જરૂર તારે છે, અને તું ભણી ગણીને કંઈક નોકરી મેળવીને તો તારા બાને સારું લાગશે અને તમારું ઘર સદ્ધર થાય. આવું વિચારીને મેં એને મદદ કરી. તો એણે મને કહ્યું કે એક ચિઠ્ઠી લખ, એમાં લખાણમાં કહે કે તે મને રૂપિયા આપ્યા છે, તે મારી મદદ કરી છે અને આ ચિઠ્ઠી હું સંભાળીને રાખીશ, હા જ્યારે હું રૂપિયા પાછા આપું ને ત્યારે આ ચિઠ્ઠી હું તને પાછી આપી. એ બાના રૂપે આ ચિઠ્ઠી લખાવી હતી અને તમે તમે આ ચિઠ્ઠીને ઊંધી સમજી બેઠા, પ્રેમ પત્ર સમજી બેઠા. હા હા વાસો, આ ઘેર સમજણનું જે બીજ રોપાયું હતું ને મારા મગજમાં, એ હાવ ખોટું હતું. ક્યારેક તમારા જેવા સારા માણસો હોય છે કે જે મદદ માટે હાથ લંબાવે છે. મને શરમ આવે છે કે મેં આ શું કર્યું. દેવજીભાઈ, અક્ષય, મેઘા, હું હંધાઈની ગુનેગાર છું, મને માફ કરજો. જો આશાબેન, મને મારા દીકરા પર ગર્વ જ હતો, પણ જ્યાં સુધી હાસી હકીકત સામે ન આવે ને ત્યાં સુધી કાંઈ બોલી એક એમ નહોતો. પણ જુઓ, હવે તમારી દીકરીને ભણવું હોય ને તો એનો ખર્ચો અક્ષય નહીં પણ હું આપીશ. દેવજીભાઈ, હા તમારું ઋણ હું કયા જન્મે ઉતારી, તમારા બહુ ઉપકાર છે મારી પર. અરે એમાં શું ઉપકાર, હા ભાવના ભણી લે પછી એનો હાથ મારા હાથમાં આપી દેજો એટલે હંધુંય ઋણ સુકવાઈ જાય. જેવું દેવજી કાકા, હા તમારો દીકરો એક તીરે બે પક્ષી મારવાની વાત કરે છે, હવે તમે જ કયો આ તમારો દીકરો બુદ્ધિ વગરનો છે કે વધારે પડતો હોશિયાર છે. અરે એ સુધરેલો છે અને સમજદાર છે. તો કાકી જવાબ તો આપો. હા જ હોય ને.